हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं मावा मटका कुल्फी नी रेसिपी। तो चलो कॉर्नफ्लोर उपयोग वगर मावा मटका कुल्फी नी रेसिपी शुरू करिए। रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो मावा मटका कुल्फी बनावा माटे मैं अहीं 1 लीटर फूल फेट दूध लीधुं छे। अमूल गोल्ड जे छे ए अहीं मैं लीधुं छे। तमे बीजुं कोई पण दूध लई शको जे फूल फेट होय। हवे ने एक मैं जाडा तळियावाळा वासणमां लई लीधुं छे, जेने आपणे मीडियम टू लो गैसनी फ्लेम पर पहेला गरम करीशुं। त्यारबाद एक उभरो आवे एटले आपणे एमां खांड उमेरवानी छे। अहीं खांड तमे बे रीते उमेरी शको। हूँ अत्यारे अहीं काची खांड ज उमेरी रही छूं। तो अहीं बॉयल आवी गयो छे अने आपणे हवे 1/3 कप जेटली खांड उमेरीशुं। आ हती काची खांड उमेरवानी रीत। अने जो तमारे बीजी रीत जे छे जे खांडने केरेमल करी अने त्यारबाद एमां दूध नाखीने बनाववामां आवतुं होय छे ए रीते पण तमे करी शको। આપણે આ દૂધને એકદમ લો ગેસની ફ્લેમ પર બીજા ગેસ પર ઉકળવા માટે રાખી દેશું। જ્યાં સુધી આ દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે આમાં નાખવાનો માવો બનાવી લઈએ। તો અહીં મેં એક પેન લીધું છે, જેમાં આપણે અડધો કપ જેટલું દૂધ લેવાનું છે। આ પણ ફૂલ ફેટ દૂધ છે। ત્યારબાદ હાફ કપ જેટલો મિલ્ક પાવડર, અહીં આપણે માવો ઘરે જ બનાવીએ છીએ તો મિલ્ક પાવડરથી પણ બનાવી શકાય। ત્યારબાદ એ જ કપના માપથી આપણે હાફ કપ જેટલું ક્રીમ ઉમેરીશું। અહીં મેં घरनी जे मलाई हो एने फेटी लीधी है और ए रीते क्रीम तैयार कर्युं छे। तमे रेडीमेड क्रीम पण यूज करी शको। हवे आपणे गैस पर चढ़ावता पहला एने एक वखत नीचे मिक्स करी लेशुं अने मिक्स थई जाए एटले मीडियम टू हाई गैसनी फ्लेम पर आ मिश्रणने त्यां सुधी आपणे मिक्स करता रहीशुं ज्यां सुधी आ मिश्रणमां मावा जेवुं बाइंडिंग न आवी जाए। અને આ સ્ટેપ કરો ત્યારે સાઈડમાં જે આપણે દૂધ ઉકાળવા રાખ્યું છે એને પણ લો ગેસની ફ્લેમ પર સતત ચલાવતા રહેવાનું, જેનાથી નીચે બેસી ન જાય। એટલા માટે જ આપણે જાડા તળિયાવાળા વાસણમાં દૂધ ઉકળવા માટે રાખવાનું છે। જ્યારે તમે માવો બનાવતા હોય ત્યારે ગેસની ફ્લેમ છે એ ખાલી હાઈ ન રાખવી, મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ માવો બનાવો। તો તમે જોઈ શકો છો ધીમે ધીમે ટેક્સચર છે બદલવા લાગ્યું છે અને બાઇન્ડિંગ આવવા લાગ્યું છે। દૂધ બિલકુલ છે બળી ગયું છે અને હવે મલાઈ અને મિલ્ક પાવડર ભેગા થઈ અને એક સારું એવું બાઇન્ડિંગ છે આવવા લાગ્યું છે। આપણે માવા મટકા કુલ્ફી બનાવીએ છીએ એમાં આ માવાને દૂધ સાથે એકદમ સારી રીતે મિક્સ કરવાનો હોય છે। એટલા માટે આપણે અહીં માવાનું ટેક્સચર છે થોડું આવું ઢીલું રાખીશું, જેનાથી દૂધની સાથે સારી રીતે મિક્સ થઈ જાય। જેમાં આપણે બાર માવો મળે છે એકદમ કઠણ હોય છે, તો આપણે એ ટાઈપનું અહીંયા ટેક્સચર નથી લેવાનું। બસ આવું ઢીલું ટેક્સચર હોય ત્યારે ગેસ બંધ કરી અને આ ગરમા ગરમ માવો છે એ જે આપણે દૂધ ઉકળવા રાખ્યું છે એમાં એડ કરી દેવાનો છે। તો હવે આ દૂધને તમે જોઈ શકો છો ઘણું બધું રિડ્યુસ થઈ ગયું છે। આપણે ગેસ બંધ કરી દઈશું ને ત્યારબાદ આ માવાને એડ કરવાનો છે। હવે માવો એડ થયા બાદ ગેસ ચાલુ કરીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ દૂધને સતત ઉકાળવાનું છે। આપણે અહીં કોર્નફ્લોરનો ઉપયોગ બિલકુલ નથી કરતા, એટલા માટે દૂધને ઉકાળવું ખૂબ જ જરૂરી છે, જેનાથી એનું ટેક્સચર છે થોડું ઘાટું થશે અને એનો જે ઓરિજિનલ ટેસ્ટ માવાનો અને દૂધનો છે ભેગો થઈ અને આપણી જે માવા મટકા કુલ્ફી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આપશે। તો ધીમે ધીમે બોઇલ થઈને દૂધ છે એ ખાસું એવું ઉકળીને રિડ્યુસ થઈ ગયું છે અને એનો કલર થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે। તો અહીં તમે જોઈ શકો છો દૂધ ઘાટું પણ થઈ ગયું છે, પણ હજી એટલું ઘાટું નથી થયું કે ચમચામાં ચોંટી જાય। આપણે માવા મટકા કુલ્ફી માટેનું જે મિક્સચર તૈયાર કરવાનું છે એની એક જે ટિપ્સ છે એ જોઈ લઈએ। તો અહીં ચમચામાં તમારું દૂધ ચોંટી જાય ત્યાં સુધી એ દૂધને ઉકાળવાનું છે। તો અહીં તમે દૂધ તો ઘાટું જોઈ જ શકો છો, પણ એ ચોંટતું નથી, એટલે માટે હજી સતત ઉકાળશું। તો સાઈડની જે મલાઈ છે સ્ક્રેપ કરતા જઈ અને હવે આ મિશ્રણ છે લગભગ 25 થી 30 મિનિટ સુધી ઉકાળ્યા બાદ ચમચાની અંદર આ મિશ્રણ છે ચોંટવા લાગ્યું છે। હું તમને પાછળની સાઈડ બતાવી દઉં તો આપણે આંગળીથી આવી રીતે કરીએ તો એક જગ્યા થાય છે, એનો મતલબ કે બસ પરફેક્ટ આપણું માવા મટકા કુલ્ફી માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। ગેસ બંધ કરી દેશું અને રૂમ ટેમ્પરેચર પર પહેલાં એને ઠંડુ કરી લેશું। रूम टेम्परेचर पर ठंडू थया बाद आ मिश्रण हजी थोड़ू घट थई जशे अने तमने नजीकथी बतावुं तो एनुं टेक्सचर पण एकदम रफ आवे छे। तो बस आपणुं आ मावा मटका कुल्फी माटेनुं मिश्रण तैयार छे। हवे आपणे आगळनुं स्टेप करीए। तो एनी माटे मैं अहीं 2 આવી રીતે નાની મટુકી લીધી છે અને એક મોટી મટુકી। તમારી પાસે આ ન હોય તો તમે સ્ટીલના વાટકામાં પણ જમાવી શકો। હવે આપણે આ મિશ્રણને 3 મટુકીમાં ભરી લેશું અને ત્યારબાદ ઉપરથી પિસ્તાની કતરણ સાથે ગાર્નિશ કરી લેશું। જ્યારે પણ તમે કુલ્ફી જમાવતા હોય ત્યારે આ મટુકી છે ને એમને ન રાખવી, ઉપરથી કોઈ પણ પ્લાસ્ટિક રેપ અથવા તો એલ્યુમિનિયમ ફોઇલથી એને કવર કરી દેવી, જેનાથી એની ઉપર બરફના ક્રિસ્ટલ છે જામશે નહીં। તો હવે આ મટુકીને આપણે 8 થી 10 કલાક માટે રેફ્રિજરેટરમાં સેટ કરવા માટે રાખી દેશું અને ત્યારબાદ ચેક કરીશું। તો 8 થી 10 કલાક પછી આપણે રેફ્રિજરેટરમાંથી આ મટુકીને કાઢી અને એલ્યુમિનિયમ ફોઇલને દૂર કરીને જોઈએ
તો અહીં માવા મટકા કુલ્ફી છે તૈયાર થઈ ગઈ છે। તમે જોઈ શકો છો સારી રીતે સેટ થઈ ગઈ છે। કોર્નફ્લોરના ઉપયોગ વગર અને માવો પણ ઘરે જ બનાવીને તૈયાર કરેલી આ માવા મટકા કુલ્ફીની એકદમ સરળ રીત તમને જરૂરથી પસંદ આવી હશે। અને જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી આપજો। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।